Morning students, welcome to the St. Thomas School. Ajapne shikhanu chhe Gujarati. Gujarati ma japne parite revision karsu. Mane revision apne dambru na darthi karvanu chhe. Okay students, so apne je apno previous video chhe ema thadiya no tha sudhi apne karyo to to aaj apne dambru na darthi revision pachu karishu pakko. ક્યાંથી રિવિઝન કરવાનું છે આપણે ડ ડમરુના ડરથી તો આજ આપણે કપ્પોનું પ્રદર્શન કરવાનું છે ગુજરાતીમાં પ્રદર્શન છે સ્ટુડન્ટ્સ ઓકે સો પહેલા આપણે શું લખશું ડ ડમરુનો ડ અને શું કહેવાનું ચિલ્ડ્રન ડ ડમરુનો ડ શું કહેવાનું ચિલ્ડ્રન ડ ડમરુનો ડ પછી શું આવશે ઢ ઢગલાનો ઢ અને શું કહેવાનું ચિલ્ડ્રન ઢ ઢગલાનો ઢ ઢ ઢગલાનો ઢ કેવી રીતે થાય ચિલ્ડ્રન ઇઝી છે સાવ ઢ ઢગલાનો ઢ ઢગલાનો ઢ આવી રીતે કરવાનું છે ઓકે પછી ઢ ઢગલાનો ઢ પછી શું આવશે પેડનો હળ આ પેડનો હળ છે એ તમારે કેવી રીતે કરવાનું છે આવી રીતે કરવાનું છે પછી કામ કરીએ આમ આ પેડનો હળ છે ઓકે સ્ટુડન્ટ શું કહેવાનું આને પેડનો હળ પછી શું આવશે ચિલ્ડ્રન ત તલવારનો ત તલવારનો ત આ રીતે કરવાનું છે ઓકે સ્ટુડન્ટ ત તલવારનો ત પહેલા કેમ કરવાનું સ્ટુડન્ટ આમ કરી પછી આમ આ તલવારનો ત છે ઓકે ત તલવારનો ત પછી શું આવશે થ થડનો થ થ થડનો થ કરવાનું છે સો અહીંયા આપણે થ થડનો થ કરીશું ઓકે અને શું કહેવાનું ચિલ્ડ્રન થ થડનો થ તો થડનો થ પછી શું આવશે ચિલ્ડ્રન દ ધડનો દ અને શું કહેવાનું ચિલ્ડ્રન દ ધડાનો દ ઓકે તો ધડાનો દ પછી શું આવશે ચિલ્ડ્રન ધ ધજાનો ધ ઓકે તો ધજાનો ધ પછી શું આવશે ચિલ્ડ્રન ન નગારાનો ન ન નગારાનો ન આપણે નગારાનો ન આવી રીતે કરવાનું છે તમે જે તલવારનો ત કરો છો એમાં જ તમે લોકો નગારાનો ન પણ કરી શકો કે સો નગારાનો ન તમારે આવી રીતે કરવાનું છે નગારાનો ન પછી શું આવશે ચિલ્ડ્રન પ પતંગનો પ આ પતંગનો પ છે ચિલ્ડ્રન પતંગનો પ તમારે કેવી રીતે કરવાનું છે આવી રીતે આમ કરવાનું છે પછી આને આમ કરી ધેન આમ કરવાનું છે આ પતંગનો પ છે શું કહેવાનું આને પ પતંગનો પ પતંગનો પછી પ પછી શું આવશે ચિલ્ડ્રન પ ફટાકડાનો ફ શું છે ચિલ્ડ્રન આ પ ફટાકડાનો ફ ઓકે સો ચિલ્ડ્રન આપણે આજે પ્રદર્શન કરશું ટિલ ડ ડમરુના ડથી ફટાકડાનો ફ સુધી આપણે આજે પ્રદર્શન કરવાનું છે ઓકે અને આજે આપણે ફરીવાર એક વાર બોલીશું ડ ડમરુનો ડ ઢ ઢગલાનો ઢ ફેરનો તલવારનો ત થથળનો થ દડાનો ધ ધજાનો ધ નગારાનો પતંગનો પ અને પ ફટાકડાનો ફ તો આપણે આજે આ ફટાકડાના પ સુધી આપણે રિવિઝન કર્યું છે સ્ટુડન્ટ સો તમારે આ તમારી ગુજરાતીમાં જે સિંગલ લાઈન બની છે એમાં તમારે આ લખવાનું છે હું મેન્શન કરીશ તમને ગુજરાતી ગુજરાતીની જે સિંગલ લાઈન છે એમાં તમારે આ ડમરુના ડથી ફટાકડાના ફ સુધી તમારે આ લખવાનું છે સ્ટુડન્ટ્સ એન્ડ યસ સ્ટુડન્ટ્સ તમારે આ ટુ ટાઈમ લખવાનું છે તમારે આ ટુ ટાઈમ લખવાનું છે વિથ ગુડ હેન્ડ રાઇટિંગ ઓકે સ્ટુડન્ટ્સ નીટ એન્ડ ક્લીન તમારે તે મેન્શન કરવાનું છે કપ્પો એન્ડ ધેન તમારે આ ડમરુના ડથી સ્ટાર્ટ કરવાનું છે ઓકે સ્ટુડન્ટ્સ You get this? Thank you.